नमस्ते दोस्तों, नॉलेज साथी में आपनु स्वागत छे। आजे आपणे जे क्वेश्चन बैंक शुरू करी छे तेमां आपणे गुजराती व्याकरणनो भाग 14 जोवाना छीए। तेमां पहेलो प्रश्न आप्यो छे के ज्यारे कोईनी निंदाना स्वरूपमां प्रशंसा के वखाण थाय त्यारे कयो अलंकार बने, तो के ते वखते बनशे व्याज स्तुति अलंकार। पछी बीजो प्रश्न जोईए, गुजराती भाषा कई भाषा में जन्मी है, एटले के जे गुजराती भाषा है ते कई भाषा में जन्मी है, तो तेनो जवाब आए प्राकृत में। पछी त्रीजो प्रश्न जोईए के गुजराती भाषा में अनुगो केवा होय छे, एटले के अनुगो होय छे ते केवा प्रकारना होय छे, तो के जे अनुगो होय ते होय छे एकाक्षरी। पछी चौथो प्रश्न जोईए के संध्या माटे जयेश पुस्तक लाव्यो छे, आ वाक्य में माटे जे शब्द आप्यो छे तो ते व्याकरण दृष्टिए शू छे, तो के जे माटे आप्यु छे ते व्याकरणनी दृष्टिए शू थशे, तो ते थशे प्रत्यय। जीव उड़ी जवो, तो के आ जे रूढ़ी प्रयोग छे तेनो मतलब शू थशे, तो के जीव उड़ी जवो एटले थशे के गभराई जवुं। पछी सुख दुख सामाजिक सुख दुख सामाजिक शब्द में कयो समास रहेलो छे, तो दोस्तों अहीं सामाजिक नहीं पण सामासिक शब्द आप्यो छे सुख दुख, तेमा कयो समास रहेलो छे, तो के तेमा आवे द्वंद्व समास, एटले के सुख अने दुख। पसायतो शब्दनो अर्थ जणावो, एटले के पसायतो शब्दनो मतलब शुं थशे, तो के पसायतो एटले थशे रक्षक। पछी आठमो प्रश्न छे के लीली सूकी शब्दनी साची जोड़नी कई थशे, तो के तेनी साची जोड़नी थशे जे ऑप्शन डी में आप्यु छे लीली सूकी, ते तेनी साची जोड़नी थशे। दशहराए घोड़ों न दौड़वू ते कहेवतनो मतलब शू थशे, एटले के जे खरे समये उपयोग में न लागवू अथवा उपयोग में न आवे तेने कहेवाय के दशहराए घोड़ों न दौड़वू। पछी थांभलो रोपवो, तो के आ रूढ़ी प्रयोगनो मतलब शू थशे, एटले के जे थांभलो रोपवो छे तेनो मतलब शू थशे, तो तेनो मतलब थशे के मक्कम निर्धार करवो। रेवाशंकर शब्दनो समास ओळखावो, एटले के रेवाशंकर शब्द छे ते क्या समासमां आवे, तो के रेवा एटले के थशे नर्मदा, एटले के नर्मदाना कांठे वसेला, एटले के मध्यमपद लोपी समास। संयोजकનો પ્રકાર લખો, તો કે સહુ બજાર તરફ જતા હતા પણ એ ઘર તરફ ચાલ્યો, તો કે અહીં સંયોજન કયું વપરાણું છે, એટલે કે જે સંયોજક આપ્યું છે પણ તે વ્યાકરણ દ્રષ્ટિએ કયું થશે, એટલે કે તે સંયોજનનો પ્રકાર જણાવવાનો છે, તો તે થશે વિરોધવાચક। તો દોસ્તો કે એ પણ ખાસ ધ્યાન રાખજો કે જે પણ રહ્યું તે વિરોધવાચક સંયોજક છે, એવું નહીં આ વાક્યમાં પણ જ્યારે પણ પણનો પ્રયોગ થાય ત્યારે તે વિરોધવાચક જ હોય। પછી તેરમો પ્રશ્ન જોઈએ કે આટ તડબદા શબ્દનું શિષ્ટ રૂપ આપો, તો કે આટ એટલે થશે બજાર। ખમ્મા એ શબ્દનો અર્થ શું થશે, તો કે ખમ્માનો મતલબ થશે કે ક્ષેમ કુશળ રહો, એટલે કે ઓપ્શન ડી। પંદરમો પ્રશ્ન જોઈએ કે ઊંટ કહે આ સભામાં વાકા અંગવાળા ભૂંડા ભૂતળમાં પશુઓ અને પક્ષીઓ અપાર છે, આ પંક્તિમાં છંદ કયો આવશે, એટલે કે આ જે પંક્તિ આપી છે તેમાં કયા છંદનું પ્રયોજન થયેલું છે, તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી મનહર છંદ। કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ, આ પંક્તિમાં આ જે પંક્તિ આપી છે તે શું કહેવાય, એટલે કે તે કહેવત કહેવાય, રૂઢિપ્રયોગ કહેવાય, વિચાર વિસ્તાર કહેવાય કે કવિતા કહેવાય, તો તે કહેવાય દોસ્તો એક કહેવત છે। પછી સત્તરમો પ્રશ્ન કે પર્યાવરણ શબ્દની સાચી સંધિ જણાવો, એટલે કે જે પર્યાવરણ શબ્દ છે તેનો સાચો સંધિ વિગ્રહ જણાવવાનો છે, તો તેનો સાચો સંધિ વિગ્રહ થશે પરિ પ્લસ આવરણ, એટલે કે પર્યાવરણ, એટલે કે ઓપ્શન બી। સમાસ ઓળખાવો, સત્યાગ્રહ એટલે કે સત્યનો આગ્રહ રાખનાર, એટલે કે આમાં સમાસ કયો આવે, તો તેનો સમાસ થશે કે સત્યનો આગ્રહ, એટલે કે તત્પુરુષ સમાસ। રૂઢિપ્રયોગનો અર્થ લખો, તો કે ગળ બેસવી એટલે કે ઘેર બેસવી, તો કે તેનો મતલબ થશે કે જે આ ઘેર બેસવી તેનો મતલબ થાય કે જે વાત સમજમાં આવવી, એટલે કે ઓપ્શન ડી। પછી વીસમો પ્રશ્ન, વિરોધી અર્થવાળો શબ્દ લખો, એટલે કે દેશ, તો કે દેશનો વિરોધી શબ્દ થશે પરદેશ, એટલે કે ઓપ્શન સી। પછી એકવીસમો પ્રશ્ન જોઈએ, વિશેષણ શોધીને લખો,
मोहन चौथी अंग्रेजी में पास थयो तो कहीं विशेषण थशे चौथी एटले के आनो साचो जवाब थशे ऑप्शन बी। पछी जे नीचे शब्द आप्या छे तेने साचा शब्द क्रम प्रमाणे गोठवाना छे तो जे शब्द आप्या छे तेने तमे साचा शब्द क्रम प्रमाणे गोठवो एटले तेनो साचो जवाब थशे ऑप्शन डी। एटले के पहला गध आवशे पछी गर्जना पछी गल्लो गध नहीं सॉरी दोस्तों गद्य छे गद्य गर्जना गल्लो गंगोत्री गंधर्व। पछी निपात लखो एटले के जे आ वाक्य आप्युं छे तमारे मात्र मौन रहेवानुं छे तो के अहीं निपात थशे मात्र एटले के आनो साचो जवाब थशे ऑप्शन सी। 24मो प्रश्न जोईए के अलंकार ओळखावो ते हरिणीनी जेम त्यांथी नासी गई तो के हरिणीनी जेम तो के अहीं आव्युं जेम एटले के ऑप्शन जे अहीं आप्या छे तेमांथी जेम जे शब्द आप्यो छे ते क्या अलंकारमां आवे तो ते दोस्तो आवशे उपमावाचक अलंकारमां एटले के आनो साचो जवाब थशे ऑप्शन सी। विरोधी अर्थवाळो शब्द लखो तो के आस्तिक तो के जे आस्तिक होय तेनो विरोधी थशे नास्तिक। छंद ओळखावो बच्चिया थोड़ा श्वासो यम नव आम अने अथरो तो के अहीं अलंकार कयो आवे तो तेनो साचो जवाब थशे के शिखरिणी छंद एटले के आ 17 अक्षरनो अलंकार थशे अने तेनुं बंधारण आ होय छे के यम नस भल गा एटले तमे आ त्रण त्रण पेर बनावो अने ते बंधारण सेट करो एटले थई जशे। पछी जोईए के 27मो प्रश्न जोईए तो 27मो प्रश्नमां आप्युं छे के रूढ़ी प्रयोगनो अर्थ लखो तो के गगनमां उड़वू एटले गगनमां उड़वू एटले थशे के फूलावू એટલે કે આનો સાચો જવાબ થશે ઓપ્શન બી। 28મો પ્રશ્ન જોઈએ કે વિશેષણ લખો એટલે કે જે વાક્ય આપ્યું છે કે વલ્લભભાઈ લોખંડી પુરુષ હતા તો કંઈ વિશેષણ થશે લોખંડી એટલે આનો સાચો જવાબ થશે ઓપ્શન એ। પછી 29મો પ્રશ્ન જોઈએ કે સંધિ લખો તો કે જે પરિણીત છે તેનો સંધિ વિગ્રહ કરવાનો છે તો કે તેનો સાચો સંધિ વિગ્રહ કયો થશે તો તે થશે પરિ પ્લસ નીત એટલે કે પરિણીત। निपात लखो तमे सामान आपी दो ने एटले के अहीं जे निपात आप्यो छे ते छे लटकणिया रूप निपात एटले के ऑप्शन डी आनो साचो जवाब थशे। पछी 31मो प्रश्न जोईए के अलंकार ओळखावो फूलना जाणे शोभे गालीचा अहीं तो दोस्तों अहीं जाणे आवी गयो होवाथी आनो साचो अलंकार बनशे उत्प्रेक्षा अलंकार। કહેવતનો અર્થ લખો દુઃખનું ઓસડ દહાડા એટલે કે આ જે કહેવત આપી છે તેનો મતલબ શું થશે તો કે તેનો મતલબ થશે કે સમય જતાં દુઃખ ઘટતું જાય છે। 33મો પ્રશ્ન શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો તો કે શબ્દ સમૂહ આપ્યો છે કે દિશાઓ ધૂળથી પુરાઈ જાય એવું સખત વાવાઝોડું તો કે જે દિશાઓ હોય ને તે ધૂળથી પુરાઈ જાય તેવું જે વાવાઝોડું આવે તેને શું કહેવાય તો તેને કહેવાય છે આંધી એટલે કે ઓપ્શન સી। 34મો પ્રશ્ન નીચેના પૈકી કયું જોડકું સમાનાર્થી શબ્દ દર્શાવતું નથી એટલે કે જે નીચે જોડકા આપ્યા છે તેમાંથી એવું કયું જોડકું છે જે એકબીજાના સમાનાર્થી નથી તો તેનો સાચો જવાબ થશે કે ઓપ્શન ડી એટલે કે જે વાસવ છે તેનું સમાનાર્થી વસ્ત્ર થશે નહીં એટલે કે આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી। પછી 35મો પ્રશ્ન જોઈએ કે સંધિ લખો તો કે પૃથક પ્લસ જન તો કે આનો સંધિ વિગ્રહ કરીએ તો તેનો સંધિ વિગ્રહ થશે પૃથક જન એટલે કે આનો ઓપ્શન ડી એટલે કે પૃથક જન। છંદ ઓળખાવો પત્રો પાન ખરે ખરી જેમ પડે તે રીત દાદા તણા તો દોસ્તો અહીં જેમ એટલે કે જેમ એટલે આનો સાચો જવાબ સોરી દોસ્તો અહીં અલંકાર નથી અલંકાર હોય તો ઉપમા અલંકાર આવે પણ અહીં આપણને પૂછ્યું છે છંદ કયો છે તો છંદ દોસ્તો આનો અક્ષર ગણીએ એટલે થશે 19 અક્ષર એટલે આનો સાચો જવાબ થશે શાર્દુલ વિક્રેડિટ। પછી 37મો પ્રશ્ન આપ્યો છે જે શબ્દ આપ્યા છે તેને સાચા શબ્દ ક્રમ પ્રમાણે ગોઠવવાના છે તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન સી એટલે કે શબ્દ ક્રમ પ્રમાણે ગોઠવીએ એટલે પહેલાં આવશે વર્ણ્ય વસ્તુ વાદ્ય વ્યક્ત અને વ્રત। પછી 38મો પ્રશ્ન જોઈએ કે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો તો કે બારણું અંદરથી બંધ રાખવાનો લાંબો આડો દંડ એટલે કે જે બારણા બે ખુલ્લા હોય ત્યારે જે બારણું વખાઈ ના જાય તેના માટે આપણે એક દંડો રાખીએ છીએ તેને શું કહેવાય તો તેને કહેવામાં આવે છે ભોગડ।
પછી 39મો પ્રશ્ન કે સોય દોરો શબ્દનો સમાસ ઓળખાવો, તો કે સોય અને દોરો એટલે આનો સાચો જવાબ થશે દ્વંદ્વ સમાસ. 40મો પ્રશ્ન, શબ્દોમાં ન વર્ણવી શકાય તેવું એટલે કે જેને શબ્દમાં વર્ણવી ન શકીએ તેને કહેવાય અવર્ણનીય. એટલે કે દોસ્તો, સોરી દોસ્તો, અહીં આપ્યું છે કે શબ્દોમાં ન વર્ણવી શકીએ, તો કે શબ્દોમાં ન વર્ણવી શકે તેને કહેવામાં આવે છે શબ્દાતીત, એટલે કે ઓપ્શન સી. સોરી દોસ્તો, અને ખાસ ધ્યાન રાખજો, આપણે વાંચવામાં મિસ્ટેક થયેલી છે. આમાં આપ્યું છે કે શબ્દોમાં ન વર્ણવી શકાય તેવું એટલે કે જેને વર્ણન ન થઈ શકે શબ્દોમાં તેને કહેવાય શબ્દાતીત. પછી 41મો પ્રશ્ન જોઈએ. નીચે આપેલ વાક્યમાંથી નિપાત શોધીને લખો, તો કે ભૂલચૂક માફ કરશો જી, તો કે અહીં જી લટકણિયા રૂપ નિપાત આવ્યો હોવાથી આનો સાચો જવાબ થશે ઓપ્શન સી. પછી જોઈએ, નીચે પૈકી સાચી જોડણી કઈ છે, તો કે જે સુન મુન આપ્યું છે તેની સાચી જોડણી કઈ થશે, તો તે થશે ઓપ્શન ડી. 43મો પ્રશ્ન કે કહેવતનો અર્થ લખો, તો કે વાતનું વત્તેસર કરવું, તો તે કહેવતનો મતલબ થશે કે નાની વાતને મોટું સ્વરૂપ આપવું, એટલે કે ઓપ્શન સી. નીચેનામાંથી કયો શબ્દ પાવક શબ્દનો સમાનાર્થી નથી, એટલે કે પાવક શબ્દ આપ્યો છે તેનો સમાનાર્થી શબ્દ કયો નથી, તો તેનો સાચો જવાબ થશે કે અગ્નિ. તો કે અગ્નિ રહ્યો તે સમાનાર્થી નથી, અને પાવક એટલે પવન થાય, સમીર એટલે પણ પવન થશે, અને પાવન એટલે પણ પવન થશે, એટલે કે અગ્નિ તેનો સમાનાર્થી શબ્દ નથી. પછી 45મો પ્રશ્ન કે નીચેનામાંથી સૂર્યનો વિરોધી શબ્દ જણાવો, એટલે કે જે સૂર્ય છે તેનો વિરોધી શબ્દ શું થશે, તો કે સૂર્યનો વિરોધી શબ્દ થશે મયંક. પછી 46મો પ્રશ્ન કે નીચેનામાંથી કયું શબ્દ જૂથ શબ્દકોષના ક્રમમાં છે, એટલે કે નીચે જે શબ્દ આપ્યા છે તેને શબ્દકોષના ક્રમમાં ગોઠવવાના છે, તો તેને તમે શબ્દકોષના ક્રમ પ્રમાણે ગોઠવશો એટલે દોસ્તો તેનો સાચો જવાબ બનશે કે પહેલાં અબોલ આવશે, પછી આબરૂ, પછી આપ, અને પછી છેલ્લે આવશે ઓરસિયું, એટલે કે આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી. 47મો પ્રશ્ન જોઈએ કે મારાથી પત્ર લખાય છે, તો કે આ વાક્યનું કર્તરી વાક્ય બનાવવાનું છે, તો તેનું કર્તરી વાક્ય બનશે કે હું પત્ર લખું છું. અખબાર શબ્દ મૂળ કઈ ભાષાનો શબ્દ છે, એટલે કે જે અખબાર શબ્દ આપ્યો છે તે મૂળ કઈ ભાષાનો શબ્દ થશે, તો કે અખબાર એટલે થશે અરબી શબ્દ. વા વાયાને વાદળ ઉમટ્યા, તો કે આ પંક્તિમાં અલંકાર ઓળખાવો, એટલે કે આ પંક્તિમાં અલંકાર કયો આવે, તો દોસ્તો અહીં વ વ વ હોવાથી આનો સાચો જવાબ થશે વર્ણાનુપ્રાસ અલંકાર. પછી 50મો પ્રશ્ન કે અલંકાર શબ્દનો સામાન્ય અર્થ શું થાય, તો કે અલંકાર જે શબ્દ છે આ અલંકાર શબ્દનો જ આપણે મતલબ કહેવાનો છે કે તેનો મતલબ શું થશે, તો કે અલંકાર એટલે થશે આભૂષણ. નીચેનામાંથી યોગ્ય સંધિ પસંદ કરો, તો કે સે પ્લસ અન, તો કે તેનો સંધિ જોડવાની છે, તો સે પ્લસ અન એટલે થશે શયન. જૂનું પિયર ઘર સોનેટ કયા છંદમાં રચાયેલું છે, એટલે કે જે આ જૂનું પિયર ઘર આપ્યું છે જે સોનેટ છે તે કયા છંદમાં રચાયેલી છે. દોસ્તો આ એક સાહિત્યનો પ્રશ્ન થઈ ગયો, પણ આપણે વ્યાકરણમાં આવ્યો છે કે જે પહેલાં પૂછાયેલો પ્રશ્ન છે એટલે આપણે આને લઈ લીધો છે, તો આનો સાચો જવાબ થશે કે તે રચાયેલી છે મંદાક્રાંતા છંદમાં. દોસ્તો આ એક સાહિત્યનો પ્રશ્ન છે, ધ્યાનમાં લઈ લેજો. પછી 53મો પ્રશ્ન જોઈએ કે કણે કણ શબ્દનો સમાસ ઓળખાવો, તો કે જે કણે કણ છે એટલે તે શબ્દનો જે આપ્યો છે તેનો સમાસ ઓળખાવવાનો છે, તો કણ અને કણ એટલે આનો સાચો જવાબ થશે દ્વંદ્વ સમાસ. 54મો પ્રશ્ન, પહોતો તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો, તો પહોતો શબ્દ છે તેનું શિષ્ટ રૂપ થશે કે પહોંચ્યો. સાંભળનાર કોઈ હતું જ નહીં, તો કે રેખાંકિત શબ્દ જે સાંભળનાર છે તે કયું કૃદંત આવે, તો દોસ્તો અહીં નાર પ્રત્યે લાગ્યું હોવાથી આનો સાચો જવાબ થશે ભવિષ્ય કૃદંત, જે આપણને આપ્યું છે ઓપ્શન એમાં. પછી 56મો પ્રશ્ન જોઈએ કે નીચેના વિકલ્પમાંથી યોગ્ય જોડણી શોધો, એટલે કે જે યોગ્ય જોડણી હોય તે વિકલ્પ શોધવાનો છે, તો જે બિસ્કિટ શબ્દ આપ્યો છે તેની સાચી જોડણી થશે ઓપ્શન એ, એટલે કે બધામાં રસોઈ આવશે.
પછી 57મો પ્રશ્ન કે મનમાં ગાંઠ વાળવી એટલે કે આ રૂઢિપ્રયોગ આપ્યો છે તેનો મતલબ શું થશે? તો કે તેનો મતલબ થશે કે મનોમન નક્કી કરવું. યોગ્ય વિરોધી જોડ પસંદ કરો એટલે કે જે નીચે વિરોધી જોડ આપી છે તેમાંથી યોગ્ય કઈ છે? તો તેનો સાચો જવાબ થશે કે વ્યર્થ એટલે કે સાર્થક આ એક જોડ યોગ્ય છે. 59મો પ્રશ્ન જોઈએ કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો કે અનેક જન્મો સુધી એટલે કે જે અનેક જન્મો સુધી છે તેનો મતલબ થશે જન્મો જન્મ. સંપ ત્યાં જંપ આ કહેવતનો અર્થ આપો. તો કે તેનો મતલબ થશે કે સંપ રાખવાથી સુખ શાંતિ મળે. પછી 61મો પ્રશ્ન જોઈએ કે એકના બે ન થવું એટલે કે આ જે કહેવત છે એટલે અથવા રૂઢિપ્રયોગ છે તેનો મતલબ થશે કે પોતાની વાતમાં મક્કમ રહેવું. પછી આપણે જોઈએ 62મો પ્રશ્ન કે આરોહનો વિરોધી શબ્દ જણાવો. તો આરોહનો વિરોધી શબ્દ થશે અવરોહ એટલે કે ઓપ્શન સી. 63મો પ્રશ્ન જોઈએ અલંકાર ઓળખાવો. તો કે 63મા પ્રશ્નમાં અલંકારનો પ્રશ્ન છે તેમાં આપ્યું છે કે અલંકાર ઓળખાવો. દરિયાના મોજા જેવો વિચાર પસાર થઈ ગયો. તો અહીં દોસ્તો આપ્યું છે જેવો એટલે આનો અલંકાર બને ઉપમા અલંકાર. તેણે મારો હાથ દબાવ્યો. તો કે આ વિશેષણ આમાં જે વાક્ય છે તેમાં વિશેષણ શોધીને લખવાનું છે. તો તેનું વિશેષણ થશે કે તેણે મારો હાથ દબાવ્યો. નીચે આપેલ શબ્દનો રૂઢિપ્રયોગનો સાચો અર્થ લખો. તો કે ખુવાર થવું. તો કે ખુવાર થવું એટલે થશે કે પાયમાલ થવું. પછી 66મો પ્રશ્ન આપ્યો છે કે જેને શબ્દકોષના ક્રમ પ્રમાણે ગોઠવવાનું છે. તો તેનો સાચો જવાબ થશે કે પહેલાં તેમાં ગોઠવો એટલે થશે વર્ણ, પછી વર્ષ, પછી વૃદ્ધિ, વૈદ્ય અને વ્રજ. પછી 67મો પ્રશ્ન જોઈએ કે સમાસ ઓળખાવો. તો કે હિન્દવાસી. તો કે હિન્દવાસીનો સમાસ બનશે કે હિન્દનો વાસી એટલે કે તત્પુરુષ સમાસ. પછી દોસ્તો આપણે જોઈએ 68મો પ્રશ્ન જોઈએ કે વર્ગમાંથી એક શિક્ષક ગયા અને બીજા આવ્યા. તો કે આ સંયોજકનો પ્રકાર લખો. તો કે આ થશે સમુચ્ય વાચક સંયોજક. પછી 69મો પ્રશ્ન જોઈએ કે સંધિ લખો. તો કે ઉચ્ચાર. તો કે જે ઉચ્ચાર શબ્દ છે તેનો સંધિ વિગ્રહ કરવાનો છે. તો તેનો સંધિ વિગ્રહ થશે ઉદ પ્લસ ચાર એટલે કે ઓપ્શન બી. પછી 70મો પ્રશ્ન જોઈએ કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો કે સહેલાઈથી દેખી કે સમજી શકાય તેવું. તો કે તેનો મતલબ થશે કે સ્પષ્ટ એટલે કે ઓપ્શન સી. રેખાંકિત કરેલ સંજ્ઞાનો પ્રકાર લખો. તો કે સૈનિકની ટુકડી નગરમાં પ્રવેશી. તો કે જે આ ટુકડી છે તે પ્રકાર કયો છે એટલે કે તે સંજ્ઞાનો પ્રકાર કયો થશે? તો કે તેનો સાચો જવાબ થશે કે ટુકડી એટલે કે સમૂહવાચક. સમાસ ઓળખાવો. તો કે કમલાક્ષી એટલે કે કમલાક્ષી. તો કે તેનો મતલબ થશે કે જે બહુવ્રીહી એટલે કે જે અને તેનો જ વાળો વિગ્રહ થશે એટલે કે આનો સાચો જવાબ થશે બહુવ્રીહી સમાસ. 73મો પ્રશ્ન વન તો કલ્પના સમાન બજી જશે. તો કે અહીં નિપાત શોધવાનો છે. તો કે આનો નિપાત થશે કે જે ઓપ્શન આપણે એમ આપ્યું છે તો એટલે કે જે તો છે તે નિપાત થશે એટલે કે આનો સાચો જવાબ થશે ઓપ્શન એ. 74મો પ્રશ્ન શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ટચલી આંગળી પાસેની આંગળી એટલે કે જે ટચલી આંગળી હોય તેની પાસેની જે આંગળી હોય તેને શું કહેવાય? તો તેને કહેવામાં આવે છે અનામિકા એટલે કે ઓપ્શન સી. પછી 75મો પ્રશ્ન જોઈએ કે રૂઢિપ્રયોગનો અર્થ લખો. તો કે કાગનો વાઘ કરવો એટલે કે કાગનો વાઘ કરવો તેનો મતલબ થશે કે રજનું ગજ કરવું એટલે કે ઓપ્શન સી. નીચે પૈકી કયું શબ્દ જોડકું સમાનાર્થી શબ્દ દર્શાવે છે? તો કે તેનો સાચો જવાબ થશે વૃંદા એટલે કે તુલસી. તે સાચું છે. પછી 77મો પ્રશ્ન સંધિ લખો. પુનઃ અવતાર. તો કે પુનઃ અવતારનો સંધિ જોડવાની છે. તો તેને સંધિ જોડીએ એટલે થશે કે પુનરવતાર એટલે કે ઓપ્શન એ. અલંકાર ઓળખાવો. આંખનો એકમાત્ર વૈભવ તે ગરમાળો. તો કે અહીં અલંકાર કયો થશે? તો કે તેનો અલંકાર થશે સીધું રૂપ આપી દીધું હોવાથી આનો અલંકાર થશે રૂપક અલંકાર. વિરોધી અર્થવાળો શબ્દ એટલે કે વ્યષ્ટિ આપ્યું છે તેનો વિરોધી શબ્દ શું થશે? તો કે વ્યષ્ટિ એટલે થશે સમષ્ટિ.
એસીમો પ્રશ્ન જોઈએ કે રૂઢી પ્રયોગનો અર્થ લખો, તો કે દર ગુજર કરવું, તો કે જે દર ગુજર કરવામાં આવે એટલે કહેવાય કે માફ કરવું, એટલે કે દર ગુજર કરવું. છંદ ઓળખાવો, દેવોને માનવોના મધુ મિલન તણા સ્નાન સ્થાન સંકેત જેવો, તો કે અહીં છંદ કયો થશે? તો દોસ્તો આના તમે અક્ષરની ગણતરી કરો એટલે આના અક્ષર થશે 21 અક્ષર, અને 21 અક્ષરનો આમાં એકમાત્ર છંદ આવે છે સ્ત્રક ધરા, એટલે કે આનો સાચો જવાબ થશે ઓપ્શન એ. પછી 82મો પ્રશ્ન જોઈએ કે આ લીંબુ છે કે બોર, સંયોજક જણાવો, એટલે કે આમાં સંયોજક કયું છે? તો કે આનું સંયોજક આપ્યું છે લીંબુ છે કે બોર, એટલે કે આનું કે સંયોજક થશે. સાચી જોડણીવાળો શબ્દ જણાવો, એટલે કે જે અર્ધ નિમિલિત છે તેની સાચી જોડણી કઈ થશે? તો તે થશે ઓપ્શન સીમાં જે આપ્યું છે તેની સાચી જોડણી થશે. અને આમાં દોસ્તો યાદ રાખજો કે ન અને મ ને રસ્વય આવે છે, જે છેલ્લે લ આપ્યો છે તેને દીર્ઘઈ આવશે. પછી 84મો પ્રશ્ન જોઈએ કે છંદ ઓળખાવો, જન્મ્યા તમે ઉદરથી પ્રભુ દેવકીના, તો કે આ જે આપ્યું છે પંક્તિ તેમાં છંદ કયો આવશે? તો કે તેનો છંદ થશે વસંત તિલકા. તો કે વસંત તિલકા છંદમાં તમને દોસ્તો ખબર હશે કે તેમાં 14 અક્ષરનો આ છંદ છે, અને આ અક્ષર પણ 14 છે, એટલે કે આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી. 85મો પ્રશ્ન જોઈએ કે ચંદુ જરા પંખો લાવ, તો આ વાક્ય પ્રકાર જણાવો, એટલે કે આ વાક્ય પ્રકાર કેવું થશે? તો આ થશે આજ્ઞાર્થ. પછી શબ્દકોશના ક્રમ મુજબ સાચો ક્રમ કયો થશે? એટલે કે જે શબ્દ આપ્યા છે તેને શબ્દકોશના ક્રમ પ્રમાણે ગોઠવશો, એટલે દોસ્તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન સી, એટલે કે પહેલાં આવશે મંત્ર, પછી મુગ્ધ, મુદુલ અને મુહૂર્ત. પછી 87મો પ્રશ્ન, હાજી સાંદીપની ઋષિના ઘેર તને સાંભળો રે, તો કે અહીં વિશેષણનો પ્રકાર જણાવો. તો કે અહીં વિશેષણનો પ્રકાર કયો થશે? તો તે થશે સંબંધવાચક. અહીં જે ઋષિના છે તે સંબંધ દર્શાવે છે. દોસ્તો અહીં ખાલી આપણે જે ઋષિના આપ્યું છે તેનો જ વિશેષણનો પ્રકાર જણાવવાનો હોવાથી આનો સાચો જવાબ થશે સંબંધવાચક વિશેષણ. હું આજે પણ એમની હાજરી અનુભવી શકું છું, તો કે અહીં નિપાત શોધો, એટલે કે અહીં આ વાક્ય આપ્યું છે તેમાં નિપાત થશે પણ, તો કે આનો સાચો જવાબ થશે ઓપ્શન એ. પછી 89મો પ્રશ્ન જોઈએ કે રસહીન ધરા થઈ છે દયાહીન થયો નૃપ, નહીં તો ના બને આવું કહી માતા ફરી રડી. તો કે આ જે પંક્તિ છે કલાપીની તે આ ક્યાં કાવ્યમાંથી લેવામાં આવી છે? દોસ્તો આ એક સાહિત્યનો પ્રશ્ન થઈ ગયો છે, જે આપણે મિસ્ટેકથી આમાં આવી ગયો છે વ્યાકરણમાં. પણ દોસ્તો તમને આ પણ યાદ રાખી લેજો કે આ પંક્તિ છે કલાપીના ગ્રામ માતા નામનું જે કાવ્ય છે ત્યાંમાંથી આ લેવામાં આવી છે. પછી 90મો પ્રશ્ન જોઈએ કે સમાનાર્થી શબ્દ આપો, તો કે ધરતી. તો કે ધરતીનો સમાનાર્થી શબ્દ શું થશે? તો કે ધરતી એટલે થશે પ્રથમી. 91મો પ્રશ્ન જોઈએ, નીચેના વાક્યમાંથી વિશેષણ લખો, એટલે કે નાના મોટા પક્ષીઓ આકાશમાં ઉડે છે. તો કે અહીં આપણે વિશેષણ શોધવાનું છે, તો આનું વિશેષણ થશે કે જે આ નાના મોટા આપ્યું છે તે વિશેષણ થશે. 70 શરીર થાય ઘણું તને સાંભળે રે, તો કે અહીં વિશેષણનો પ્રકાર જણાવવાનો છે. તો અહીં વિશેષણનો પ્રકાર થશે કે ગુણવાચક, એટલે કે અહીં જે ગુણ આપ્યો છે શીતળ તેનો ગુણ છે, અને વિશેષણ પૂછે તો શીતળ આવે, અને તે ગુણ હોવાથી ગુણવાચક વિશેષણ. સાંભળવું શબ્દનો વિરોધી શબ્દ આપો, તો કે સાંભળવું વિરોધી શબ્દ થશે કે યાદ તાજી કરવી, એટલે કે સાંભળવું. પછી 94મો પ્રશ્ન જોઈએ કે સંધિ જોડો, તો કે સત પ્લસ ચારિત્ર, તો કે તેની સંધિ જોડીએ એટલે થશે સચ્ચારિત્ર્ય, એટલે કે ઓપ્શન બી. પછી 95મો પ્રશ્ન જોઈએ કે વાહ વાહ શું મીઠાશ અને અલગ વાહ પછી કયું વિરામચિહ્ન આવે? તો દોસ્તો અહીં આપણે કીધું છે કે જે વાહ વાહ પછી કયું વિરામચિહ્ન અહીં આવશે, તો તે દોસ્તો લગભગ તમને આ વાક્ય જોઈને જ ખબર પડી જઈ છે કે આનું વિરામચિહ્ન કયું આવે. તો તે દોસ્તો તમારી વાત સાચી છે, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ. સમાસ, એટલે કે અહીંયા જે પૂર્વજ આપ્યું છે તેનો સમાસ જણાવવાનો છે, તો કે તેનો સમાસ થશે તત્પુરુષ સમાસ.
परोणो एटले शू एटले के जे आ परोणो आप्युं छे तो के परोणो एटले थशे अतिथि। 98મો प्रश्न, नयन में नयन बाण पण जीववा बाण वधारे कातिल नीवड़े छे तो कई अलंकार जणावो तो के अहीं अलंकार कयो थशे तो ते अलंकार थशे व्यतिरेक। तरणू लेवड़ावू तो के आ रूढ़ी प्रयोगनो मतलब शू थशे तो के तरणू लेवड़ावू एटले थशे के हार कबूलावी। मयूरवाहिनी शब्दनो समास ओळखावो तो के जे मयूरवाहिनी शब्द छे ते कया समासनो शब्द छे तो के ते थशे बहुव्रीही समासनो। तो दोस्तों तमने अमारो आ वीडियो पसंद आव्यो होय तो लाइक शेर अने सब्सक्राइब करी दीजो अने आपणे अगाउना वीडियो जो तमारे जोवा होय तो तमे तेनी नीचे जे गुजराती व्याकरणनी जे प्लेलिस्टनी लिंक आपी छे तेमां क्लिक करीने तमे बधा वीडियो जोई शकशो। थैंक यू दोस्तों।